માણાવદર માં જૂનાગઢના માણાવદર માં કોંગ્રેસની ટિકિટ માટે અરવિંદ લાડાણીની પસંદગીથી રોષ જોવા મળ્યો છે। વાંથલી શહેર તથા તાલુકાના 29 જેટલા હોદ્દેદારોએ રાજીનામા ધર્યા। હરી પટેલના બદલે અરવિંદ લાડાણીની ટિકિટ અપાતા કોંગ્રેસમાં ભડકો થયો છે। તાજેતરમાં લેવાયેલી સેન્સમાં હરીભાઈ પટેલના નામની રજૂઆત થઈ હતી, પરંતુ कांग्रेस अग्रणी સિડાએ મહત્વનું નિવેદન આપ્યું છે। ટિકિટને લઈને કાર્યકરો નારાજ છે, પણ ઘીના ઠામમાં ઘી ભળી જશે તેવું જણાવ્યું છે તેમણે। મહત્વના સમાચાર સામે આવ્યા। ગુજરાતની વિધાનસભા ચૂંટણી આવી રહી છે ત્યારે જૂનાગઢ ખાતેથી આ સમાચાર। માણાવદરમાં કોંગ્રેસની ટિકિટ માટે અરવિંદ લાડાણીની પસંદગી કરવામાં આવી હતી કોંગ્રેસ દ્વારા, ત્યારે एक रोष जोवा मळी रह्यो छे कोंग्रेस कार्यकर्ताओ नेताओमां। વાંથલી शहर तथा तालुकाना 29 जेटला होद्देदारोए राजीनामा धर्या छे। हरी पटेलना बदले अरविंद लाडाणीने टिकिट आपवामां आवी हती, तेने लईने कोंग्रेसमां भारेला अग्नि जेवी स्थिति सर्जाई छे। ताजेतरमां लेवायेली सेन्स प्रक्रियामां हरी पटेलना नामनी रजूआत करवामां आवी हती। उम्मेदवारनी माटे हरी पटेलनी रजूआत कराई हती। कांग्रेस अग्रणी સિડાએ મહત્વનું નિવેદન આપ્યું, ટિકિટને લઈને કાર્યકરો નારાજ છે, પણ ઘીના ઠામમાં ઘી ભળી જશે તેવું જણાવ્યું છે તેમણે। વાતોના સમાચાર, એક તરફ ગુજરાત વિધાનસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે આ પ્રકારના જે બનાવ છે તે કોંગ્રેસને ભારે પડી શકે છે। વાંથલી શહેર તથા તાલુકાના 29 જેટલા હોદ્દેદારોએ પણ રાજીનામા ધર્યા છે। ઉમેદવારની પસંદગીને લઈને રોષ જોવા મળ્યો છે। હરી પટેલની પસંદગી કરવામાં આવી તેને લઈને ખાસ કરીને તાજેતરમાં લેવાયેલી સેન્સમાં હરીભાઈનું નામ આપવામાં આવ્યું હતું। માણાવદરમાં કોંગ્રેસની ટિકિટ માટે અરવિંદ લાડાણીની પસંદગી થતા રોષ જોવા મળ્યો છે। વાંથલી શહેર તથા તાલુકાના 29 જેટલા હોદ્દેદારોએ વિરોધને પગલે રાજીનામા ધરી દીધા છે। बातों से के हरी पटेल ना बदले हरिभाई पटेल ने रजूआत करवामां आवी थी। कांग्रेस अग्रणी સિડાએ पण निवेदन आप्युं छे, कांग्रेस की टिकट माते અરવિંદ લાડાણીની पसंदगी थी रोष जोवा मळ्यो छे। 29 जेटला होद्देदारो राजीनामा धर्या छे। महत्वना समाचार, हरी पटेल ना बदले અરવિંદ લાડાણીને टिकट आपवामां आवता रोष। હરી પટેલના નામની રજૂઆત કરવામાં આવી હતી તેને લઈને એક પ્રકારે રોષ જોવા મળી રહ્યો છે। તો જૂનાગઢમાંથી આ સમાચાર સામે આવ્યા। હરી પટેલના બદલે જે છે તે બીજા ઉમેદવારની પસંદગી થતા રોષ જોવા મળ્યો। વાંથલી તાલુકાના તમામ સંગઠનોએ હરીભાઈ પટેલનું સમર્થન કરેલું। રાજસ્થાનની એજન્સીમાં જે સર્વે કર્યો હરીભાઈ પટેલ, અને અમે હરીભાઈ પટેલને માટે સમર્થનમાં હતા, પણ 2019માં અરવિંદભાઈ ચૂંટણી હારી ગયા તે પછી વાંથલી તાલુકાના સમર્થનમાં નથી, એટલે અમને નારાજગી છે કે ભાજપના કહેવાથી અરવિંદભાઈ પટેલને જે ટિકિટ આપવામાં આવે છે એને અમે સખત વિરોધ કરીએ છીએ। વાંથલી નગરપાલિકાના તમામ સભ્યો રાજીનામા આપે છે, વાંથલી તાલુકા પરિષદ સભ્યો અને વાંથલી તાલુકાનું તમામ સંગઠન, વાંથલી તાલુકા પણ તાલુકાનું કોંગ્રેસ સંગઠન, વાંથલી શહેર સંગઠન, ઓબીસી સંગઠન, લઘુમતી સંગઠન, અનુસૂચિત સંગઠન અને મહિલા સંગઠન, અમે અરવિંદભાઈની જે ટિકિટ મળી છે એમાં અમે બધાએ વાંથલી તાલુકા તમામ કોંગ્રેસના કાર્યકર્તાઓ રાજ્યમાં આપીએ છીએ। 85 માણાવદર વિધાનસભા બેઠક ઉપર ગઈકાલે કોંગ્રેસ પક્ષ દ્વારા જે ઉમેદવારો જાહેર કરવામાં આવેલ છે તેમાં અરવિંદભાઈ લાડાણીને જે ટિકિટ આપવામાં આવી છે તેના વિરોધ પ્રદર્શનમાં આજ રોજ વાંથલી શહેર અને તાલુકા કોંગ્રેસનું સંગઠન સામૂહિક રીતે રાજીનામું આપવા જિલ્લા કોંગ્રેસ કાર્યાલય આવેલ છે, અને અમારી માંગણી છે કે તાત્કાલિક આ ઉમેદવારને બદલાવવામાં આવે, અન્યથા આવનારા દિવસોની અંદરમાં કોંગ્રેસ વિરુદ્ધ પ્રચંડ મતદાન કરવામાં આવશે। વાંથલી શહેર અને તાલુકાના તમામ સંગઠનના હોદ્દેદારો, નગર પંચાયત અને તાલુકા પંચાયતના સદસ્યો સહિત 25-30 લોકો આજે રાજીનામાઓ આપેલ છે। આપણી સાથે ફોન લાઇનથી ભાવિનભાઈ જોડાઈ ગયા છે, જે જણાવશો જે પ્રકારે ભારેલા અગ્નિ જેવી સ્થિતિ સર્જાય છે વાંથલી ખાતે, માણાવદર ખાતે, ખાસ કરીને
જે પ્રકારે રાજીનામાનો દોર જોવા મળી રહ્યો છે તે વિસ્તારમાં તેને લઈને શું કહેવું છે? આ રાજીનામાથી કોંગ્રેસને કેટલું નુકસાન થઈ શકે છે વિધાનસભાની ચૂંટણીમાં? જે વાત કરવામાં આવે તો માણાવદરની જે ટિકિટ અરવિંદભાઈ લાડાણીને આપવામાં આવી છે, તો અરવિંદભાઈ લાડાણી 2017માં પણ કોંગ્રેસના ઉમેદવાર હતા અને તાજેતરમાં જે કોંગ્રેસની સેન્સ લેવાની હતી તેમાં હરિભાઈના નામની કાર્યકરોએ નામ મૂક્યું હતું અને એમના નામની સેન્સ આપી હતી. ત્યારે આ ઓચિંતું નામ આવતા કોંગ્રેસના કાર્યકરો એવું જણાવી રહ્યા છે કે ભાજપને આ સીટ ધરી દેવા જેવી માજી અરવિંદભાઈ જો ઉમેદવાર હશે તો થશે. આ કારણોને લઈને 29 જેટલા સંગઠનના અને તાલુકા પંચાયત નગરપાલિકા સહિતના હોદ્દેદારોએ જિલ્લા પ્રમુખને રાજીનામા મોકલા છે, ત્યારે હવે શું થાય છે જોવાનું રહે છે. જી જણાવશો. 29 જેટલા હોદ્દેદારો રાજીનામા ધર્યા છે. વંથલી શહેર ખાતે હરી પટેલના બદલે અરવિંદ લાડાણીને ટિકિટ આપવામાં આવી છે. ખાસ કરીને હરી પટેલની પસંદગીને લઈને જે છે લોકો તેમનું કેમ હરી પટેલની પસંદગી કરવા માંગી રહ્યા છે જે કાર્યકર્તાઓ નેતાઓ છે તે? કાર્યકર્તાઓનું એવું કહેવું છે કે અરવિંદભાઈ લાડાણી છે એ ઉપડતા નથી. કોંગ્રેસની ટિકિટ ગયા વખતે પણ આપી હતી અને તેઓ જે ભાજપના ઉમેદવાર છે એની સામે નબળા પડે છે, ત્યારે હરિભાઈ પટેલ સક્ષમ દાવેદાર હોય એમને લઈને આ વખત જીતવા વાટેની વાત આવે છે કોંગ્રેસને. ત્યારે હરિભાઈના નામની કાર્યકરોએ માગણી મૂકી હતી તેવા સમયે અરવિંદભાઈને ટિકિટ આપી, જેના લઈને નારાજગી જોવા મળી રહી છે. અને જે આવતીકાલે કોંગ્રેસની આ જો આમાં આગળની કાર્યવાહીમાં કઈ નહીં થાય રાજીનામા બાદ પણ તો કોંગ્રેસની યાત્રા જૂનાગઢમાં આવી ગઈ છે અને એ યાત્રા વંથલી કાલ પહોંચવાની છે, ત્યારે તેમનો પણ બહિષ્કાર થાય તેવું કાર્યકરોએ જણાવ્યું છે. જી જી ભાવિન જણાવશો. જે પ્રકારે એક તરફ રાહુલ ગાંધી સોનિયા ગાંધી જેવા જે કોંગ્રેસનું નેતૃત્વ છે તે ગુજરાતમાં પ્રચાર માટે નથી આવી રહ્યું, ત્યારે આ પ્રકારનો બનાવ છે તે કોંગ્રેસને કેટલા અંશે મોટું નુકસાન પહોંચાડી શકે છે? જી વાત કરવામાં આવે છે તો હજી સૌરાષ્ટ્રની આ એક બેઠકને જ્યારે નામ આવ્યું છે ત્યારે પણ જો માણાવદર ઇચ્છાસીમાં આટલો વિરોધ કાર્યકરો જોવા મળે છે, ત્યારે કોંગ્રેસની સ્થિતિ હાલ સૌરાષ્ટ્રમાં વાત કરવામાં આવે તો ખાસ કરીને સમગ્ર સૌરાષ્ટ્રમાં કોંગ્રેસની હાલત જ્યાં જોઈએ ત્યાં આપણે એવી દેખાય છે. પણ હજી સુધી કોંગ્રેસના ઉમેદવારો સુરત પંથકમાં જાહેર ન થઈ હોવાને કારણે બળવા સ્થિતિ સામે આવી નથી. પણ માણાવદર એક સીટના દાવેદારનું જ્યારે નામ ફાઇનલ ગણાઈ રહ્યું છે અને ઉમેદવાર તરીકે એમનું નામ આવ્યું છે ત્યારે આ બળવો સામે આવ્યો છે. જી જી બિલકુલ ભાવિન, સમગ્ર વિગતો બદલ આપનો આભાર. તાજેતરમાં લેવાયેલી સેન્સમાં હરિ પટેલના નામની રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ કોંગ્રેસ અગ્રણી સીડાએ પણ મહત્વનું નિવેદન આપ્યું છે.